નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ચેપ્ટર 2 વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો કરી રહ્યા છીએ, જેમાં આપણે એના જે ચાર નિર્દેશકો હતા કયા કયા: રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિદર, માથાદીઠ આવકનો વૃદ્ધિદર, જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણા અને માનવ વિકાસ આંક. આ ચાર નિર્દેશકો વિશે આપણે સમજૂતી મેળવી કે આ ચારેય નિર્દેશકો છે એ વિકાસના કઈ રીતે મદદરૂપ થાય છે, એમાંથી કયો નિર્દેશક છે એ વિકાસનો સાચો માપદંડ છે, એ બધી વિશે આપણે સમજૂતી મેળવી. હવે આપણે આ ચેપ્ટરનો જે લાસ્ટ ટોપિક છે અને આપણે અંતમાં છીએ, ત્યારે આપણે સ્વાધ્યાયના જે બે ખાસ પ્રશ્નો આપણને આપેલા છે એ બે પ્રશ્નો વિશે આપણે સમજૂતી મેળવી, જેમાંનો એક છે: પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો ક્યાં ક્યાં આવે છે તે જણાવો. આ ખાસ આઈએમપી ક્વેશ્ચન છે, 2 માર્ક્સમાં તમને પૂછવામાં આવે છે કે પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો છે એ કઈ જગ્યાએ આવે છે. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસમાં નીચેના પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો આવે છે. એમાં પહેલું આપણને આપેલું છે પરિમાણાત્મક પરિવર્તનો. અર્થતંત્રમાં તાલીમી વસ્તી અને બચત વધતા મૂડી અને શ્રમનું પ્રમાણ વધે છે. કેવી વસ્તી કીધી? તાલીમી વસ્તી. એટલે જે વસ્તી પાસે તાલીમ મેળવેલી છે, જેની પાસે શિક્ષણ છે, જ્ઞાન છે, એવી વસ્તીની વાત થાય છે. તાલીમ વગરની વસ્તીની વાત થતી નથી. એટલે તાલીમવાળી વસ્તી અને બચત વધે. અર્થતંત્રમાં જ્યારે વસ્તી છે એમાં તાલીમ વધે, શિક્ષણ મળે અને બચત વધે, ત્યારે મૂડી અને શ્રમનું પ્રમાણ છે એ વધે છે. બચત વધે એટલે મૂડીનું પ્રમાણ વધે, અને તાલીમ પામેલી વસ્તીમાં વધારો થાય એટલે શું થાય? શ્રમનું પ્રમાણ વધે. લોકોને દરેક, અત્યારે આ પૃથ્વી ઉપર જેટલા મનુષ્ય છે એ દરેક મનુષ્ય કાંઈક ને કાંઈક કામ તો કરે જ છે, કાંઈક ને કાંઈક શ્રમ કરે જ છે. અને એ શ્રમ છે એ શેના માટે કરવામાં આવે છે? તો કે જીવન નિર્વાહ માટે કરવામાં આવે છે. જીવનના જે પાયાની જે જરૂરિયાતો છે, રોટી, કપડાં અને મકાન, આ ચાર વસ્તુ મેળવવા માટે થઈને દરેક વ્યક્તિએ શ્રમ કરવો પડે છે. હવે જે વ્યક્તિ તાલીમ પામેલી નથી, શિક્ષણ પામેલી નથી, એ લોકોએ વધુ શ્રમ, વધુ મહેનત કરવી પડે છે અને એ લોકોએ ઉતરતી કક્ષાનું કામ કરવું પડે છે. અને જે વ્યક્તિ, જે માણસો તાલીમ પામેલા છે, શિક્ષિત છે, પૂરું જ્ઞાન છે શિક્ષણ વિશેનું, તો એ વ્યક્તિઓ ઓછા શ્રમે વધુ આવક મેળવી શકે છે. એટલા માટે દરેક મનુષ્યએ શ્રમ તો કરવાનો હોય જ છે. એટલે તાલીમી વસ્તી અને બચત વધે એટલે અર્થતંત્રમાં મૂડી અને શ્રમના પ્રમાણમાં શું થાય છે? વધારો થાય છે. પરિણામે લાંબા ગાળા દરમિયાન વાસ્તવિક આવક વધે છે. એટલે લાંબા ગાળે વાસ્તવિક આવકમાં શું થાય? વધારો થાય. જેમ શિક્ષણ પામેલી વ્યક્તિઓ છે એને કામ મળતું રહે, તો કામ મળે, લોકોની આવક વધે, આવક વધે એના કારણે એની જે વાસ્તવિક આવક છે એમાં વધારો થાય. હવે કોઈ પણ માણસ છે એ અત્યારે 30,000 રૂપિયા કમાતો હોય અને એના મહિનાના ખર્ચાને બધું કાઢતા 15,000 રૂપિયા વધતા હોય, તો એ એની વાસ્તવિક આવક, નાણાકીય આવક એની કેટલી છે? 30,000 રૂપિયા છે. પરંતુ એનો બધો ખર્ચ ને આ તે બધું કાઢતા એના હાથમાં મહિને કેટલા વધે છે? 15,000. તો એની વાસ્તવિક આવક થઈ. પછી હવે એ તાલીમ પામે છે, એ વધુ આવક મેળવે છે, તો એની સેલેરીમાં જ્યારે વધારો થાય છે 30,000ના 40,000 કે 50,000 થાય, તો વળી પાછું વાસ્તવિક આવકમાં શું થાય? વધારો. કેમકે મહિનાનો ખર્ચો છે એ તો એમ જ છે 15,000નો, પછી આવકમાં વધારો થાય છે. એટલા માટે લાંબા ગાળા દરમિયાન એની વાસ્તવિક આવક છે એ વધે છે. અને ઉત્પાદન વૃદ્ધિ થાય છે. હવે આવક વધે એટલે શું થાય? મૂડી છે એનો વધારો થાય, એ મૂડીનું બીજી અન્ય જગ્યાએ રોકાણ થાય, નવી વસ્તુનું ઉત્પાદન થાય. એટલે આમને આમ અર્થતંત્રમાં જે સર્કલ છે એ કન્ટિન્યુ ચાલ્યા રાખે છે. લોકોને આવક મળે, આવક વધતા લોકોની જરૂરિયાતો પણ વધે, જરૂરિયાતો વધે, ડિમાન્ડ વધે, એટલે નવી વસ્તુ છે એનું ઉત્પાદન કરવાની પ્રક્રિયા વધે, વળી ઉત્પાદનમાં વૃદ્ધિ થાય. ઉત્પાદનમાં વૃદ્ધિ થતાં માણસની આવકમાં વધારો થાય, અને વળી પાછું એ આવક છે એ શેમાં પરિણમે? બચત દ્વારા અન્ય જગ્યાએ મૂડીરોકાણ થઈ અને વળી પાછું નવું ઉત્પાદન કરવામાં આવે. તો આવી રીતના સર્કલ છે એ કન્ટિન્યુ ચાલ્યા રાખે. અને આવા પરિવર્તનોને કેવા પરિવર્તનો કહેવાય? પરિમાણાત્મક પરિવર્તનો કહેવાય. પરિમાણાત્મક પરિવર્તનો શું કામ કહેવાય? તો વસ્તી છે એ તાલીમ પામેલી છે,
એની પાસે પૂરતું શ્રમ કરી શકાય એવું જ્ઞાન છે, એના શ્રમમાં વધારો થાય છે, બચત વધે છે, જેના કારણે મૂડીમાં વધારો થાય છે. હવે અર્થતંત્રમાં મૂડી અને શ્રમમાં વધારો થાય જેના કારણે થઈને જે અર્થતંત્રના જે બીજા અન્ય ઉત્પાદનના સાધનો છે એ પણ કામે લાગે. ઉત્પાદનના જે ચાર સાધનો છે, જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, તો જમીન છે એ ખરીદવા માટે મૂડી આવી, મૂડીમાંથી જમીન ખરીદી, એમાંથી પછી શ્રમ વડે માણસે નવી વસ્તુનું ઉત્પાદન કર્યું પોતાની નિયોજન શક્તિ દ્વારા, હવે ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ. એટલે આવી રીતના કન્ટિન્યુ પરિવર્તનો છે એ ચાલ્યા રાખે, અને આવા જે પરિવર્તનો છે એ એકબીજાના પરિણામે ઉત્પન્ન થતા હોય છે, જેને પરિમાણાત્મક પરિવર્તનો કહેવાય. બીજું છે ગુણાત્મક પરિવર્તનો. ઉદ્યોગોમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થાય ત્યારે અર્થતંત્રમાં સંકર બિયારણ શોધાય. હવે ઉત્પાદન તો થાય છે, આપણે ઉત્પાદનમાં વધારો થાય, શ્રમમાં વધારો થાય, મૂડીમાં વધારો થાય, તો એને આપણે પરિમાણાત્મક પરિવર્તન કહીએ. પરંતુ હવે નવી નવી ટેકનોલોજી આવે એના કારણે શું થાય કે જે વસ્તુનું ઉત્પાદન થાય છે એની ગુણવત્તામાં વધારો થાય, નવા નવા બિયારણો શોધાય, નવા નવા રાસાયણિક ખાતરો શોધાય, નવી નવી ટેકનોલોજી આવતા નવી નવી ઉત્પાદન પદ્ધતિઓ શોધાય, જેને કારણે વસ્તુની ગુણવત્તામાં સુધારો થાય. તો આધુનિક ટેકનોલોજીના કારણે અર્થતંત્રમાં શું થાય, સંકર બિયારણો શોધાય. એટલે બિયારણ, સંકર બિયારણ એટલે કે ખેતીમાંથી જે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે એના જે બિયારણોનો ઉપયોગ કરવામાં આવે છે એ બિયારણોની સારી જાત કે જેમાં વધુ ઉત્પાદન લાવી શકાય. નવી ખેત પદ્ધતિ અમલમાં આવે તેથી ખેત ઉત્પાદનમાં શું થાય, વધારો થાય અને તેની ગુણવત્તા પણ સુધરે. અને આવા જે પરિવર્તનો છે એને કેવા પરિવર્તનો કહેવાય, ગુણાત્મક પરિવર્તનો કહેવાય. ઉચ્ચ ટેકનોલોજી, ઉચ્ચ બિયારણ અને ઉચ્ચ ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ દ્વારા જે વધુ ઉત્પાદન કરવામાં આવે છે, ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે અને ઓછા મહેનતે વધુ ઉત્પાદન કરવામાં આવે, ઉત્પાદનમાં વધારો કરી શકાય. આજે એક ખેતર છે એ ખેતરમાંથી જો તમે સાદા બિયારણ દ્વારા વસ્તુનું ઉત્પાદન કરો તો એમાંથી વર્ષે તમને 5-6-7 મણ જે પણ કંઈ વસ્તુનું ઉત્પાદન થતું હોય, અને હવે એ જ ખેતરમાં તમે સારું એવું બિયારણ વાપરો, સારું એવું રાસાયણિક ખાતર વાપરો, સારી સારી ટેકનોલોજીનો ઉપયોગ કરો તો એ 5-6 મણની જગ્યાએ તમને 10-15 મણ ઉત્પાદન છે એ એટલા જ જમીનના ટુકડામાંથી તમને મળે, તો એ શું થયું કહેવાય, ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ અને ગુણવત્તામાં પણ સુધારો થયો, વધુ વસ્તુ છે એ તમને મળી. તો આવા જે પરિવર્તનો છે એને કેવા પરિવર્તનો કહેવાય, ગુણાત્મક પરિવર્તનો કહેવાય. તો આ થયા પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો. એના પછીનો આપણને એક ક્વેશ્ચન આપેલો છે કે PQLI અને HDIની તુલના કરો. તો એનો આપણને અહીંયા સરસ મજાનો તફાવત આપેલો છે PQLI અને HDI, ફિઝિકલ ક્વોલિટી લાઈફ ઇન્ડેક્સ અને હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. પહેલો પોઈન્ટ છે, PQLIની રજૂઆત કોણે કરી હતી, ડેવિસ મોરિસે કરી છે. આ MCQ માટે ખાસ યાદ રાખવાનું કે PQLIની રજૂઆત છે એ ડેવિસ મોરિસ દ્વારા કરવામાં આવી હતી, અને HDIની રજૂઆત કોણે કરી હતી તો એ 1990માં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમમાં માનવ વિકાસ અહેવાલમાં કરવામાં આવી હતી. બીજું, PQLIમાં માનવ જીવનના ભૌતિક ગુણવત્તામાં થતા સુધારાને આર્થિક વિકાસ ગણવામાં આવે છે. માનવ જીવનની ભૌતિક ગુણવત્તા, એ જે વસ્તુઓનું વપરાશ કરે છે, જે ભૌતિક વસ્તુઓ છે કે જેમાંથી માણસ છે એ સુખાકારી મેળવે છે, તો એવી વસ્તુઓમાં એની ગુણવત્તામાં જે સુધારો થાય છે એને ધ્યાનમાં લેવામાં આવે છે અને એને વિકાસ ગણવામાં આવે છે. જ્યારે HDIમાં શું ધ્યાનમાં લેવામાં આવે છે, માનવ જીવનના આર્થિક અને સામાજિક સુધારાને આર્થિક વિકાસ ગણવામાં આવે છે. માણસનો પોતાનો જે વિકાસ થાય છે એનો આર્થિક અને સામાજિક બંને વિકાસને ધ્યાનમાં લેવામાં આવે છે. ત્રીજું, PQLIમાં 3 ધોરણો છે, કયા કયા, શિક્ષણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. અને જ્યારે HDIમાં કયા 3 ધોરણો છે, આયુષ્ય, શિક્ષણ અને સારું જીવન ધોરણ, એમાં બાળ મૃત્યુ દરનો સમાવેશ કરવામાં આવતો નથી. બેના 3-3 માપદંડ છે, પણ પહેલામાં 6 જ
શિક્ષણ આયુષ્ય અને બાળ મૃત્યુ દર છે, જ્યારે બીજામાં બાળ મૃત્યુ દર છે એને એના કોઈ સંબંધ નથી. એને શું કીધું છે, આયુષ્ય શિક્ષણ અને સારું જીવન ધોરણ. વ્યક્તિ છે એ ઉચ્ચ આયુષ્ય, સારું એને આરોગ્યની સુવિધા મળે એટલે એનું આયુષ્યમાં વધારો થાય, એને ઉચ્ચ શિક્ષણ મળે જેથી કરીને એના જીવન ધોરણમાં સારો સુધારો થાય, જીવન ધોરણ છે એ ઊંચું આવે, જીવનની ગુણવત્તામાં સુધારો થાય, તો એ સારું જીવન ધોરણ છે એને ધ્યાનમાં લીધી છે. ચોથું આપણને આપેલું છે કે PQLI ઇઝ ઇક્વલ ટુ, બેના સૂત્ર આપેલા છે, શિક્ષણના ગુણાંક પ્લસ આયુષ્યનો ગુણાંક પ્લસ બાળ મૃત્યુ દરનો ગુણાંક એને ભાગ્યા 3 × 100, કેમ કે PQLI છે એને 100 મહત્તમ મૂલ્ય આપવામાં આવે છે એટલે અહીંયા એને 100 છે એ ગુણાંકમાં લીધા. અને HDI શું છે, આયુષ્યના આંક, શિક્ષણનો આંક અને આવકનો આંક એને છેદમાં 3. અહીંયા આપણે 0 થી 1ની વચ્ચે આંક આપવામાં આવે છે, એક અંક આપવામાં આવે છે, નંબર આપવામાં આવે છે, બરાબર. જે 0ની નજીક એનો માનવ વિકાસ આંક છે એ નીચો, અને જે 1ની નજીક એનો માનવ વિકાસનો આંક છે એ કેવો છે, ઊંચો. એટલે અહીંયા આંક આપવામાં આવે છે અને આમાં ગુણાંક 0 થી 100ની વચ્ચે આપવામાં આવે છે. PQLI 0 થી 100ની વચ્ચે હોઈ શકે છે અને તેનું મહત્તમ મૂલ્ય છે એ કેટલું છે, 100, અને જ્યારે HDI છે એ 0 થી 1ની વચ્ચે હોય અને એનું મહત્તમ મૂલ્ય છે 1. જે દેશનો PQLI 100ની નજીક હોય તે દેશના PQLIના ઘટકોની કામગીરી ઉત્તમ ગણાય છે અને જીવનની ભૌતિક ગુણવત્તા દેશનો ઊંચો આર્થિક વિકાસ સૂચવે છે. જે દેશનો PQLI 100ની નજીક છે એ દેશની ગુણવત્તાનો આંક છે એ કેવો છે, ઊંચો, એ દેશનો વિકાસ છે એ ઊંચો છે એમ કહેવાય. અને જે દેશનો HDI 1ની નજીક હોય તે દેશ વધુ વિકસિત ગણાય છે અને તે દેશનો માનવ વિકાસ ઊંચા ક્રમે હોય છે તેમ કહેવાય. જનરલી HDIનો આંક છે ને એ વિકસિત દેશો માટે જ લાગુ પડે છે, કેમ કે પહેલાં તો PQLI જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારો થાય અને ત્યારબાદ જ માનવ વિકાસનો સુધારો છે એ ધ્યાનમાં લેવામાં આવે છે. 7. જે દેશનો PQLI 0ની નજીક તે દેશના PQLIના ઘટકોની કામગીરી નિમ્ન કક્ષાની એટલે કે ઉતરતી કક્ષાની કહેવાય અને જીવનની ભૌતિક ગુણવત્તા તે દેશનો નીચો આર્થિક વિકાસ છે એ સૂચવે છે. અને જે દેશનું HDI 0ની નજીક અને 1થી દૂર છે તે દેશ ઓછો વિકસિત ગણાય છે અને તે દેશનો માનવ વિકાસ પણ છે એ કેવો કહેવાય, નીચા ક્રમે કહેવાય. અને 8. રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકના નિર્દેશક કરતાં આર્થિક વિકાસના નિર્દેશક તરીકે PQLI ચડિયાતો છે. PQLI કોના કરતાં ચડિયાતો છે, તો આપણે જે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકનો નિર્દેશક જોયો એના કરતાં PQLI છે એ ચડિયાતો છે. હવે રાષ્ટ્રીય આવક છે એમાં શું થતું કે એમાં આખા દેશની ટોટલ આવકને જ ધ્યાનમાં લેવામાં આવતી હતી, એમાં બીજા કોઈ પણ પરિબળોને ધ્યાનમાં લેવામાં આવતા હતા નહીં. એમાં તો માત્ર આવક જ ધ્યાનમાં લેવાય કે વર્ષ દરમિયાન દેશમાં બધા જે ક્ષેત્ર છે એમાંથી કેટલી આવક થઈ એ આવકને જ ધ્યાનમાં લેવાય, એમાં લોકોના જીવનધોરણને ધ્યાનમાં લેવામાં આવતું નહોતું. એમાં ગરીબી છે, બેકારી છે, એ કોઈ પણ પરિબળોને ધ્યાનમાં લેવામાં આવતા નહોતા, માત્ર આવક ધ્યાનમાં લેવામાં, એટલે એ વિકાસનો સાચો માપદંડ બની શક્યો નહીં. માથાદીઠ આવકનો જે નિર્દેશક છે તો એમાં દેશની વસ્તીને ધ્યાનમાં લેવામાં આવે છે, પરંતુ આપણા દેશમાં આવકની જે વહેંચણી છે એ અસમાન થતી હોવાના કારણે એ જે માપદંડ છે એ શું થાય કે સાચો માપદંડ ન ઠરે. એમાંથી આપણે જે માથાદીઠ આવક મળેલી હોય વાસ્તવમાં દરેક વ્યક્તિઓને એટલી આવક છે એ પ્રાપ્ત થતી નથી, માટે એ વિકાસનો સાચો માપદંડ છે એ બની શક્યો નહીં. જ્યારે PQLI છે એમાં લોકોના શિક્ષણને ધ્યાનમાં લીધું, એના આયુષ્યને ધ્યાનમાં લીધું અને બાળ મૃત્યુ દરને ધ્યાનમાં લીધું, એટલા માટે એ આ બે નિર્દેશક કરતાં PQLI છે એ કેવો થયો, ચડિયાતો થયો. હવે 8માં સામે શું કીધું કે HDI છે એ દેશના વિકાસનો નિર્દેશક નથી, પરંતુ તે સાથે તે દેશની સામાજિક પ્રગતિનો માપદંડ પણ છે. એ માત્ર વિકાસનો નિર્દેશક જ નથી પરંતુ દેશની જે સામાજિક પ્રગતિ, લોકોના જીવનમાં પણ સુધારો થાય, લોકોના જીવનધોરણ સુધરે, સારું જીવનધોરણ જીવે, જીવનધોરણ ઊંચું આવે, લોકોનું આયુષ્ય વધે, આ બધી બાબતોને ધ્યાનમાં લેવાય છે એટલા માટે તે સમાજની સામાજિક પ્રગતિનો સાચો માપદંડ પણ છે. આમ તે આર્થિક વિકાસનો પરિપૂર્ણ નિર્દેશક છે.
બધા જ નિર્દેશકોમાં એચડીઆઈ છે એ વિકાસનો સાચો અને પરિપૂર્ણ નિર્દેશક છે એમ કહેવાય. તો અહીંયા જે આપણો આ ચેપ્ટર 2 છે એ કમ્પ્લીટ થયું, જેમાં તમારે આજે લાસ્ટ આપણે અત્યારે તફાવત જોયો પીક્યુએલઆઈ અને એચડીઆઈનો. એ તફાવત તમારે 3 માર્ક માટે ખાસ યાદ રાખવાનો છે. ઘણી વખત તમને 5 માર્કમાં પણ પૂછવામાં આવે છે આ તુલના, પરંતુ 3 માર્ક માટે આઈએમપી ક્વેશ્ચન છે. આના આગળનો આપણે એક તફાવત કર્યો, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત, એ તફાવત પણ ખૂબ ખૂબ જ આઈએમપી છે. તો આ ચેપ્ટરમાં આ બંને તફાવત છે એ કરવા જરૂરી છે. અહીંયા આપણું આ જે ચેપ્ટર 2 છે એ કમ્પ્લીટ થયું.